વેલકમ ટુ માય ચેનલ। તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી સાબુદાણાની ખીચડી। સાબુદાણાની ખીચડી બધા વ્રતની અંદર આપણે બનાવતા હોઈએ છીએ અને તમે લોકોએ ઘણી બધી વખત બનાવી પણ હશે। પણ ફ્રેન્ડ્સ, તમે આજે આ રીતે ખીચડી બનાવશો એક વખત તો તમારી ખીચડીનો એક એક દાણો છૂટો પડશે અને ખૂબ જ ટેસ્ટી બનશે। તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી અને સાથે રહેલા બેલ આઇકન ઉપર પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે। તો ખીચડી બનાવવા માટે મેં અહીંયા 1 કપ સાબુદાણા લઈ લીધા છે। આ રીતે મીડિયમ સાઇઝના સાબુદાણા આવે એ લીધેલા છે મેં। હવે એને આપણે 2 થી 3 વખત ધોઈ લઈશું પાણીથી। તો અહીંયા મેં ધોઈ લીધા છે 2 થી 3 વખત સરખી રીતે। હવે સાબુદાણા ડૂબે એટલું પાણી આપણે એડ કરી દેવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું। વધારે પાણી એડ કરીશું તો ખીચડી છૂટી નહીં બને। હવે એને આપણે 6 થી 7 કલાક માટે પલાળી રાખવાના છે। તો અહીંયા મેં 6 થી 7 કલાક પલાળી લીધા છે સાબુદાણાને। તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે દાણા। તો અહીંયા ખીચડીના વઘાર માટે મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરી લીધું છે। તો એની અંદર થોડું જીરું એડ કરી દઈશું। એક આદુના ટુકડાને આ રીતે ખમણીને લઈ લીધું છે, એને પણ એડ કરી દઈશું। એક મરચું કટ કરીને એડ કરી દેવાનું છે અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે અને થોડા અહીંયા મેં મગફળીના દાણા લીધા છે એને પણ એડ કરી દઈશું અને આ રીતે તેલની અંદર શેકી લઈશું 2 મિનિટ માટે। તો આ રીતે દાણા શેકાઈ જાય પછી આપણે એક બાફેલા બટાટાને એડ કરી દઈશું। આ રીતે કટકા કરીને મેં એક બટાટું લઈ લીધું છે, એને એડ કરી દઈશું। હવે સાબુદાણા જે આપણે પલાળીને રાખ્યા હતા એને એડ કરી દેવાના છે। એને પણ થોડા આ રીતે મિક્સ કરી લઈશું। મગફળીના દાણાને શેકી અને મેં ક્રશ કરી લીધા હતા મિક્સરની અંદર, તો એને પણ એડ કરી દઈશું। થોડું મીઠું એડ કરી દઈશું। અહીંયા મેં સિંધાલું મીઠું લીધેલું છે, વ્રતની અંદર મોસ્ટલી એ મીઠું જ ખાવામાં આવે છે, તો મેં એડ કરેલું છે અને થોડા ધાણાભાજી પણ એડ કરી દીધા છે। આ બધી વસ્તુઓને સરખી રીતે મિક્સ કરી લઈશું। થોડી વાર માટે આપણે ઢાંકી અને રહેવા દઈશું લો ફ્લેમ ઉપર। તો 5-1 મિનિટ જેવું મેં આ રીતે ઢાંકી અને પાકવા દીધી હતી ખીચડીને। હવે મિક્સ કરી દઈશું સરખી રીતે। તો અહીંયા આપણી સાબુદાણાની ખીચડી તૈયાર છે, તમે જોઈ શકો છો। કાંઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે। સાબુદાણાની ખીચડી બનાવવી ખૂબ જ ઇઝી છે અને તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો પડ્યો છે। તો વ્રતમાં તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો આ રીતે। તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। થેન્ક યુ, બાય બાય।